નમસ્તે મિત્રો, પેટ્રોલ અને ડીઝલ વિના હવે ટ્રેક્ટર છે તે ચાલશે। ગુજરાતના ખેડૂતે આવું ટ્રેક્ટર બનાવ્યું છે। ગુજરાતના ખેડૂતે કમાલ કરી છે। આ ટ્રેક્ટર વિશેની તમામ માહિતી છે તે તમને આજના વિડીયોમાં આપવાની છે, તો થોડો ટાઈમ કાઢી આજનો વિડીયો અંત સુધી જોઈ લેશો તો આ તમામ માહિતી છે તે તમને મળી જશે। મિત્રો, વિડીયોની શરૂઆત કરી પહેલા ખાસ વિનંતી છે, 88% લોકોએ સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ નીચે લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન છે એને પ્રેસ કરવા વિનંતી। તો ચાલો મિત્રો, આપણે આજના વિડીયોની શરૂઆત કરીએ। મિત્રો, ટ્રેક્ટર છે તે પેટ્રોલ ડીઝલ વિના પણ ચાલશે તે વિશેની તમામ માહિતી આપણે જોઈશું કે આ ટ્રેક્ટર કોને બનાવ્યું છે, કેવી રીતે કામ કરે છે, કયા ગામના ખેડૂત છે, જેવી તમામ માહિતી આપણે આગળના વિડીયોમાં જોઈશું। કેન્દ્ર અને રાજ્ય સરકારે ભલે પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો ન કરે, પરંતુ લોકોએ તો તેમના ઈંધણ ખર્ચને ઘટાડવાના પ્રયાસ છે તે શરૂ કરી દીધા છે। ડીઝલના કારણે મોંઘવારી વધી રહી છે તેવો ખ્યાલ હોવા છતાં બંને સરકારો ઈંધણના ભાવ સામે અત્યારે હાલની અંદર ચૂપ છે, કેન્દ્ર અને રાજ્ય સરકાર બંને। પરંતુ ઉત્તર ગુજરાતના એક કિસાને એવું ટ્રેક્ટર બનાવ્યું છે કે જેમાં કોઈ પણ જાતનું ઈંધણ પૂરવાનું થતું નથી। તેને ડીઝલના પર્યાય છે તે શોધી લીધો છે। માત્ર 3 મહિનાની મહેનત અને 1.75 લાખના ખર્ચે આ ટ્રેક્ટર છે તેમણે બનાવ્યું છે। આ ટ્રેક્ટર બનાવવામાં તેમણે ટ્રેક્ટરના બોડી વર્કનું કામ કરતા હર્ષદ પંચાલનો સહયોગ છે તે પણ તેમને મેળવ્યો છે। નવીન માળી નામના ખેડૂત છે જેમને આ ટ્રેક્ટર બનાવ્યું છે અને તેમના ખેતરમાં હવે આ મિની ટ્રેક્ટરથી છે તેઓ કામ કરી રહ્યા છે, ખેતી કરી રહ્યા છે। સામાન્ય રીતે ખેડૂતોને દર વર્ષે ડીઝલનો 1 લાખ રૂપિયાનો ખર્ચ છે તે ટ્રેક્ટર પાછળ તેમજ ખેતીના ખર્ચની ઉપર લાગતો હોય છે। આ મિની ટ્રેક્ટર બાગાયતી પાકોની અંદર પણ ઉપયોગી નીવડે છે। પશુપાલન કરતા ખેડૂતોને દૂધ ભરવા માટે, ઘાસચારો લાવવા માટે, ખાણદાનની હેરફેર કરવામાં પણ આ ટ્રેક્ટર છે તે મદદરૂપ થાય છે। સૌથી મહત્વનો ફાયદો એ છે કે આ ટ્રેક્ટરમાં ઈંધણ નથી, તેના પરિણામે પ્રદૂષણની સમસ્યા છે તે રહેતી નથી। તેમણે 90 દિવસની અંદર જ આ ટ્રેક્ટર છે તે બનાવ્યું છે, તેનું સર્જન કર્યું છે। નવીન માળી નામના આ ખેડૂતે સૂર્ય ઉર્જા અને બેટરીથી ચાલતું એક મિની ટ્રેક્ટર છે તે તેમણે બનાવ્યું છે। તે એક વખત ચાર્જ કરો ત્યારબાદ 70 કિલોમીટર સુધી આ ટ્રેક્ટર છે તે ચાલે છે। આ ટ્રેક્ટર 500 કિલોગ્રામનું વજન છે તે વહન કરી શકે છે। આ ટ્રેક્ટર સોલારની મદદથી ચાલે છે, તેમાં બેટરી લાગેલી હોવાથી સોલાર સિસ્ટમથી તે ચાર્જ થાય છે। આ ટ્રેક્ટર ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના રાણપુર ગામના ખેડૂત તેના દ્વારા ટ્રેક્ટર છે તે બનાવવામાં આવ્યું છે।